In Fundamental of Software Development, today we will learn about incremental model. So we will start with the incremental model. હવે આપણે જોઈએ સોફ્ટવેર ડેવલપમેન્ટ મોડલ્સ બરાબર એની અંદર 5 મોડલ છે તો આજે આપણે જોઈએ ઇન્ક્રીમેન્ટલ મોડલ. હવે ઇન્ક્રીમેન્ટલ મોડલ કોને કહેવાય તો આપણે જોઈએ. હવે આ આખો એક ચાર્ટ આપેલો છે કે જેમાં એક ઇન્ક્રીમેન્ટલ મોડલના હરેક ફેઝ આપેલા છે બરાબર. તો આપણે પહેલા આ ચાર્ટ સમજીએ પછી સમજીએ કે ઇન્ક્રીમેન્ટલ મોડલ્સ છે શું બરાબર. તો જો અહીંયા ઇન્ક્રીમેન્ટ #1 ઇન્ક્રીમેન્ટ #2 ઇન્ક્રીમેન્ટ #n સુધી છે બરાબર. તો આમાં હરેક એક કલરનું બોક્સ આપેલું છે જે એક ફેઝ કમ્પ્લીટ બતાવે બરાબર. તો જે બ્લુ કલરનું બોક્સ છે એ કમ્યુનિકેશન બતાવે છે, પછી ગ્રે કલર છે એ પ્લાનિંગ, બ્રાઉન છે એ મોડેલિંગ, પછી લાઇટ બ્રાઉન છે એ કન્સ્ટ્રક્શન એન્ડ ગ્રીન છે એ ડિપ્લોયમેન્ટ. તો આપણા આ 5 ફેઝ જે આપણે આગળ વોટરફોલ મોડલમાં જોયા હોય બરાબર એ જ 5 ફેઝ આની અંદર છે. તો કયા છે તો કે કમ્યુનિકેશન, પ્લાનિંગ, મોડેલિંગ, કન્સ્ટ્રક્શન એન્ડ ડિપ્લોયમેન્ટ. આ 5 વસ્તુ છે બરાબર. તો હવે આપણે જોઈએ ઇન્ક્રીમેન્ટલ મોડલ છે શું. ઇન્ક્રીમેન્ટલ મોડલને આપણે ઇવેલ્યુએશનરી વોટરફોલ મોડલ પણ કહી શકીએ બરાબર. તો હવે શું કે ભાઈ જો ફર્સ્ટ ઇન્ક્રીમેન્ટ છે બરાબર તો એને આપણે કોર પ્રોડક્ટ કહી શકીએ. શું કામ તો કે ફર્સ્ટ ઇન્ક્રીમેન્ટ જ્યારે કમ્પ્લીટ થાય ઇટ મીન્સ કે કમ્યુનિકેશન, પ્લાનિંગ, મોડેલિંગ, કન્સ્ટ્રક્શન ને ડિપ્લોયમેન્ટ આ પાંચેય ફેઝ કમ્પ્લીટ થાય જે પ્રોડક્ટ આપણે હાથમાં ડિલિવર થાય બરાબર એને શું કહેવાય કોર પ્રોડક્ટ કહેવાય બરાબર. તો પહેલા આપણે જોઈએ કે હરેક ફેઝ ની અંદર વર્ક શું થશે. તો ફર્સ્ટ ઓફ ઓલ પહેલો ફેઝ કયો છે તો કે કમ્યુનિકેશન. કમ્યુનિકેશન ની અંદર કયું વર્ક થાય તો કે બેઝિક આપણે જ્યારે કસ્ટમર સાથે ઇવેલ્યુએશન થાય બરાબર. કસ્ટમર જ્યારે તમને પ્રોડક્ટ આપે તો કસ્ટમર સાથે શું કરવાનું હોય તો કે એનાલિસિસ કરવાનું હોય, એની રિક્વાયરમેન્ટનું એનાલિસિસ કરવાનું, એને જે કંઈ પણ રિક્વાયરમેન્ટ છે ફીચર્સ એને એડ કરવા હોય એ બધાનું એનાલિસિસ કરવાનું બરાબર. એના ઉપરથી આખો શું બનાવવાનું પ્રોપર ડોક્યુમેન્ટેશન રેડી કરવાનું બરાબર. તો આપણે જે કાંઈ પણ પ્રોપર ડોક્યુમેન્ટેશન ને જે રેડી કરીએ બરાબર એને શું કહી શકીએ કમ્યુનિકેશન. તો કમ્યુનિકેશન ઇટ મીન્સ કે કસ્ટમર સાથે પૂરેપૂરું કમ્યુનિકેટ કરવાનું, એની રિક્વાયરમેન્ટ ગેધર કરવાની બરાબર. પછી છે પ્લાનિંગ. હવે પ્લાનિંગ ની અંદર શું થશે તો કે જે આપણે રિક્વાયરમેન્ટ ગેધર કરી છે બરાબર એ રિક્વાયરમેન્ટ ઉપરથી આપણે ફંક્શનાલિટી ડિફાઇન કરવાની કે ભાઈ આ ફંક્શનાલિટી એની અંદર આટલું વર્ક કરશે એવી ટાઈપનું બરાબર. હવે પ્લાનિંગ ની અંદર બીજું તમે એ પણ આપણે કરી શકીએ એનું એસ્ટિમેશન કાઢી શકીએ કોસ્ટનું. પછી આપણે અફોર્ડેબલ કોસ્ટ એના ઉપરથી આપણે મળી રહીએ કે ભાઈ આટલી કોસ્ટ ની અંદર આટલું વર્ક થશે કમ્પ્લીટ બરાબર. કોસ્ટ એસ્ટિમેશન નીકળું. પછી બીજું ટાસ્ક શેડ્યુલિંગ તમારી પાસે રિક્વાયરમેન્ટ હોય તો તમે ટાસ્ક શેડ્યુલિંગ કરી શકો બરાબર. હરેકને એ ટાસ્ક ડિવાઈડ કરી શકો કે જેને જે ટાસ્ક આપવાનો હોય આપણે ટાસ્ક ડિલિવર કરી શકીએ એવી રીતે આખું શેડ્યુલ બનાવી શકીએ બરાબર. પછી આખા વર્કનું ઓર્ગેનાઇઝેશન થઈ શકે. તો પ્લાનિંગ ની અંદર ઓલ ઓવર બધી ટાઈપનું આપણે પ્લાનિંગ જ કરવાનું હોય. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે ક્યાં પ્લાનિંગ કરી શકીએ તો કે તમારી પાસે રિક્વાયરમેન્ટ ગેધર થઈ ગઈ બરાબર. તો પછી તમે કોસ્ટનું એસ્ટિમેશન કાઢી શકો, ટાસ્ક શેડ્યુલ કરી શકો, ટાઈમલાઈન મેનેજમેન્ટ કરી શકો, વર્ક ઓર્ગેનાઇઝ કરી શકો એટસેટ્રા બરાબર. તો આ થયું પ્લાનિંગ. હવે પ્લાનિંગ પછી બીજું શું છે તો કે મોડેલિંગ. મોડેલિંગ ની અંદર આપને આઈડિયા હોય તો આપણે કઈ ટાઈપનું કરી શકીએ તો કે આપણી પાસે બધું તૈયાર છે ત્યારે બરાબર કે આપણી પાસે શું કરવું કામ એ આપને બધી ખબર છે. પણ એને હવે આપણે મોડેલિંગ મીન્સ કે ડેટાની અંદર ટ્રાન્સપ્લાન્ટ કરવાનું. તો પહેલા આપણે શું ફાઇન્ડ કરવું પડે ડેટા સ્ટ્રક્ચર કે કયા ટાઈપના ડેટા સ્ટ્રક્ચરનો આપણે યુઝ કરશું બરાબર. ડેટા સ્ટ્રક્ચર પછી બીજું શું કરવું પડે તો કે સોફ્ટવેરનું આર્કિટેક્ચર ડિફાઇન કરવું પડશે. જે આપણે સોફ્ટવેરનો યુઝ કરશું એનું આર્કિટેક્ચર કઈ ટાઈપનું હશે એ બરાબર. તો એક થાય. પછી બીજું શું થાય તો કે અલ્ગોરિધમિક ડિટેલ આપણે બધી મળે કે આપણે જે કાંઈ પણ અલ્ગોરિધમના યુઝ કરવાના છીએ બરાબર. તો એ અલ્ગોરિધમની આપણે ડિટેલ એનાલિસિસ કરવાનું કે ભાઈ કયા અલ્ગોરિધમનો આપણે કઈ મેથડ માટે કયો અલ્ગોરિધમ યુઝ કરશું એ બધું એનું એનાલિસિસ કરવાનું બરાબર. પછી બીજું ડિઝાઇન કરવાનું કે ભાઈ જે કાંઈ પણ આર્કિટેક્ચર તમે યુઝ કરો છો, સ્ટ્રક્ચર ડિફાઇન કરો છો બરાબર એનું ડિઝાઇનિંગ કેવું હશે એને આખું ડિઝાઇન ક્રિએટ કરવાની બરાબર. તો એટલું વર્ક થયું મોડેલિંગ ની અંદર. હવે આ બધું થઈ ગયું પછી શું કરવાનું આવે કન્સ્ટ્રક્શન. કન્સ્ટ્રક્શન ની અંદર શું કરવાનું આપણી પાસે બધો ડેટા રેડી છે બરાબર.
હવે ખાલી એનો કોડ કરવાનો અને ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું, બરાબર. ઇમ્પ્લિમેન્ટેશન થઈ જાય પછી એનું ટેસ્ટિંગ કરવાનું. તો આ શું થયું? કન્સ્ટ્રક્શન થયું. પછી લાસ્ટમાં છે ડિપ્લોયમેન્ટ. ડિપ્લોયમેન્ટ એટલે શું કે તમારી પાસે ટેસ્ટિંગ થઈને આખી પ્રોડક્ટ આવી જાય, બરાબર. તો એ પ્રોડક્ટ જે આવી ગઈ તો એ પ્રોડક્ટ માંથી તમારે એને ડિપ્લોય કરવાની, ડિલિવરી કરવાની. કોને? તો કે જે કસ્ટમર પાસે આપણે પ્રોજેક્ટ, જે કસ્ટમર આપણી પાસે પ્રોજેક્ટ બનાવડાવતો હોય એને આપણે એને ડિલિવર કરી દેવાનું અને એનો ફીડબેક કવર કરવાનો કે ભાઈ જે ડિલિવર કરીએ તો એ યુઝ કરે તો એનો ફીડબેક શું છે એ આપણે લેવાનો. હવે આ થયા 5 ફેઝ જે નોર્મલી બધા મોડલની અંદર હોય, બરાબર. તો પેલો હતો કમ્યુનિકેશન, પ્લાનિંગ, મોડેલિંગ, કન્સ્ટ્રક્શન એન્ડ ડિપ્લોયમેન્ટ. હવે આપણે સમજીએ ઇન્ક્રીમેન્ટલ મોડેલમાં વર્કિંગ કઈ રીતે થશે. તો ફર્સ્ટ ઇન્ક્રીમેન્ટ આપણે કમ્પ્લીટ થયો, 5 ફેઝ કમ્પ્લીટ કરો એટલે પેલો ઇન્ક્રીમેન્ટ કમ્પ્લીટ થાય. તો ફર્સ્ટ ઇન્ક્રીમેન્ટનું આઉટપુટ શું આવશે? કોર પ્રોડક્ટ મળશે. તો એ કોર પ્રોડક્ટને માર્કેટમાં મૂકવાની, બરાબર. જે કસ્ટમર આપને આપી એ કસ્ટમર થી આપણે એને માર્કેટમાં મૂકવાની. હવે માર્કેટમાં મૂકશું એટલે આપણે શું થશે? અલગ અલગ ટાઈપના ફીડબેક્સ મળશે, બરાબર. અલગ અલગ કસ્ટમરના રિવ્યુ આવશે. એ રિવ્યુને આપણે ઇવેલ્યુએટ કરવાના, બરાબર. એ રિવ્યુના ઇવેલ્યુએશન ઉપરથી આપણે ઇન્ક્રીમેન્ટ 2 મીન્સ કે બીજો ફેઝ આપણે સ્ટાર્ટ કરવાનો. કોનો? તો કે પ્રોડક્ટ જે આપણે સોફ્ટવેર બનાવ્યું એનો બીજો ફેઝ સ્ટાર્ટ થાય કે જે કાંઈ પણ રિવ્યુ અને કમેન્ટ્સ આવ્યા છે ફીડબેકમાં, બરાબર, એને ઓવર રાઇટ કરવા, મીન્સ કે એને સોલ્વ કરીને નવું પ્રોડક્ટ આખી લોન્ચ કરવાની, બરાબર. હવે ઇન્ક્રીમેન્ટ 2 નું રિઝલ્ટ આવશે, બરાબર. એ પાછું માર્કેટમાં મૂકવાનું. એના ઉપરથી પાછું એનાલિસિસ થશે કે શું શું પ્રોબ્લેમ છે, શું ડિસએડવાન્ટેજ રહી ગયા છે, શું કમેન્ટ છે, એ બધું, બરાબર. તો એના ઉપરથી આખું પાછું એનાલિસિસ કરી જે કાંઈ પણ આવશે એ ઇન્ક્રીમેન્ટ 3 માં સોલ્વ થશે. એવી રીતે અપ ટુ એન સુધી જાય. એન સુધી એટલે કે જ્યાં સુધી પ્રોપર તમને કસ્ટમરના રિવ્યુ ના મળી જાય ત્યાં સુધી, કે લાસ્ટમાં ત્યાં એવું પણ થઈ શકે કે કસ્ટમર નો ફીડબેક આપે કે ભાઈ બધું બરાબર છે એવું કે, તો ત્યાં આપણો પ્રોજેક્ટ આખો કમ્પ્લીટ થઈ જાય, બરાબર. તો આનો એક બીજો એડવાન્ટેજ શું કહી શકીએ આપણે કે ભાઈ તમને થોડાક ટાઈમની અંદર તમારો સોફ્ટવેર છે એ ઇઝીલી ડેવલપ થઈ જાય, બરાબર. તો હવે આપણે આમાં તમે જો ઘણા બધા ફેઝ ઇન્ક્રીમેન્ટ તમે કરતા હો અલગ અલગ 1 2 3, બરાબર. તો એની અંદર ઘણા બધા ફીચર્સ તમે હર વખતે એડ કરી શકો. તમે જ્યારે એક બીજો ઇન્ક્રીમેન્ટ સ્ટાર્ટ કરો, બરાબર, તો ત્યારે તમે નવા ફીચર ઇઝીલી તમે એની અંદર એડ કરી શકો અને એને સ્પેસિફાઈ કરી શકો, બરાબર. તો એવી રીતે આખું ઇન્ક્રીમેન્ટલ મોડલ વર્ક કરે. હવે જો આમાં આપણે આની કમ્પેરિઝન વોટરફોલ મોડેલ હારે અને પ્રોટોટાઇપ મોડેલ હારે કરીએ તો આપણે શું ખબર પડે કે વોટરફોલ અને પ્રોટોટાઇપ મોડેલમાં એક સોફ્ટવેરને કમ્પ્લીટ થતા મહિના કે પછી યર જેટલો ટાઈમ લાગી જતો હતો, બરાબર. પણ આપણે ઇન્ક્રીમેન્ટલ મોડેલનો યુઝ કરીએ તો વિધિન અ વીકની અંદર આખો આપણું ઇન્ક્રીમેન્ટલ મોડેલની મદદથી સોફ્ટવેર ડેવલપ થઈ જાય. હવે આપણે જો સપોઝ એક સ્ટાર્ટિંગમાં આપણે જે કાંઈ પણ કર્યું હોય, બરાબર, એના ઉપરથી આપણે જે મળ્યું આઉટપુટ, એના ઉપરથી આપણે નેક્સ્ટ ચેન્જ કરીએ, થર્ડ ચેન્જ કરીએ, ફાઇનલ આઉટપુટ આપણે મળી જાય, બરાબર. તો ઇન્ક્રીમેન્ટલ મોડેલનો યુઝ આપણે બેટર રીતે કરી શકીએ. તો આ થયું ઇન્ક્રીમેન્ટલ મોડેલ આપણે સમજ્યા, બરાબર. તો હવે પહેલા આપણે જોઈએ તો ફર્સ્ટ ઓફ ઓલ રિમાઇન્ડ કરી લઈએ પાછું કે કયા કયા ફેઝ હોય. કમ્યુનિકેશન હોય, પ્લાનિંગ હોય, મોડેલિંગ હોય, કન્સ્ટ્રક્શન હોય અને ડિપ્લોયમેન્ટ હોય. તો આ થયા ઇન્ક્રીમેન્ટલ મોડેલના 5 ફેઝ. એવી રીતે ઇન્ક્રીમેન્ટલ મોડેલની અંદર કેટલા ઇન્ક્રીમેન્ટ હોય તો કે 1 to n સુધી. ઇટ મીન્સ n ડિફાઇન્ડ ના હોય, જ્યાં સુધી કસ્ટમરના રિવ્યુ મળતા રહીએ ત્યાં સુધી આપણે એને ઇન્ક્રીમેન્ટ કરતું રહેવું પડે, બરાબર. તો આ થયું ઇન્ક્રીમેન્ટલ મોડેલ. હવે આપણે જોઈએ એના એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ. તો એડવાન્ટેજીસ ક્યાં છે તો કે પહેલા ફર્સ્ટ ઓફ ઓલ જોઈએ લેસ કોસ્ટ એન્ડ ટાઈમ ઇઝ રિક્વાયર્ડ ફોર કોર પ્રોડક્ટ. જો હવે આની કોસ્ટ ઓછી છે. કઈ રીતે તો કે આપણે જાજી આમાં ટીમની કોઈ રિક્વાયરમેન્ટ નથી, કાંઈ નથી. એક જ ટીમ બધા ઇન્ક્રીમેન્ટ પરફોર્મ કરી શકે. અને બીજું કે ભાઈ એમાં ટાઈમ રિક્વાયર્ડ છે. શું કામ તો કે એક પહેલી વહેલી જે કોર પ્રોડક્ટ બને, બરાબર, એના માટે ટાઈમ જરૂરી છે. એક વખત કોર પ્રોડક્ટ રેડી થઈ ગઈ પછી તો તમારે ફીચર્સ જ એડ અને રિમૂવ કરવાના એઝ પર કસ્ટમર રિક્વાયરમેન્ટ, બરાબર. તો આ થયું પહેલું એડવાન્ટેજ. હવે સેકન્ડ વન શું છે તો કે ઇટ કેન રિઝલ્ટ ઇન અ બેટર ટેસ્ટિંગ. હવે દર વખતે જ્યારે હરેક ઇન્ક્રીમેન્ટની અંદર ટેસ્ટિંગ પરફોર્મ કરવામાં આવે, બરાબર, તો ટેસ્ટિંગની રિઝલ્ટ કેવું થઈ જાય? બેટર થઈ જાય. કેમ કે એક વખત તમે ટેસ્ટિંગ કરો પછી બીજી વખત કરો તો બેટર ટેસ્ટિંગ થતું છે, બરાબર. તો એટલા માટે એવું કહી શકીએ કે ઇટ કેન રિઝલ્ટ ઇન બેટર ટેસ્ટિંગ. હવે થર્ડ વન શું છે? The feedback is useful for determining the final requirements. હવે જે ફીડબેક આપને કસ્ટમર આપે છે, બરાબર, એ યુઝફુલ છે ફાઇનલ રિક્વાયરમેન્ટ માટે.
જ્યારે આપણે લાસ્ટમાં છેલ્લો ફીડબેક જે આવે બરાબર, આપણે જે કાંઈ પણ રિક્વાયરમેન્ટ છે યુઝરની એ આપણે ફીડબેક થ્રુ મળતી રહે, તો આપણે આપણી પ્રોડક્ટને રિક્વાયરમેન્ટ પ્રમાણે ડેવલપ કરી શકીએ. તો ઈ શું થયું, થર્ડ એડવાન્ટેજ થયો આપણો. તો આપણે ક્યાં એડવાન્ટેજીસ જોયા, તો કે ફર્સ્ટ ઓફ ઓલ જોયું લેસ કોસ્ટ એન્ડ ટાઈમ ઇઝ રિક્વાયર્ડ ફોર અ કોર પ્રોડક્ટ, બરાબર. સેકન્ડ વન શું હતું, તો કે ઇટ કેન રિઝલ્ટ ઇન અ બેટર ટેસ્ટિંગ. થર્ડ વન તો કે ધ ફીડબેક ઇઝ યુઝફુલ ફોર ડિટરમાઇનિંગ ધ ફાઇનલ રિક્વાયરમેન્ટ. આ થયા એના એડવાન્ટેજીસ. હવે આપણે જોઈએ ડિસએડવાન્ટેજીસ. એમાં ફર્સ્ટ ઓફ ઓલ શું છે, તો કે મેનેજિંગ ધ રિઝલ્ટિંગ કોસ્ટ, schedule and configuration complexity of increments may exceed the capability of the organization. હવે આપણે એક ઓર્ગેનાઇઝેશન હોય બરાબર, એની કેપેબિલિટી કેવી હોવી જોઈએ, તો કે જે કોસ્ટ છે રિઝલ્ટિંગ મીન્સ કે દર વખતે જ્યારે એ ફીડબેક તમને મળશે બરાબર, તો હરેક ફીડબેક પ્રમાણે તમે એનો ઇન્ક્રીમેન્ટ મોડલની અંદર એક ઇન્ક્રીમેન્ટ વધારવું પડે બરાબર. તો એની કોસ્ટ થોડીક ઈ પ્રમાણે વધતી જાય કે ભાઈ એને હેન્ડલ કરવું, રિઝલ્ટ જે કાંઈ પણ આવે એને હેન્ડલ કરવાના, એની કન્ફિગ્યુરેશન કોમ્પ્લેક્સિટી મેનેજ કરવાની બરાબર. તો એ બધું જે છે એ ઓર્ગેનાઇઝેશનની કેપેબિલિટી ઉપર હોય કે જેવડી ઓર્ગેનાઇઝેશન એ પ્રમાણે એને હેન્ડલ કરી શકે. તો આ થયો પેલો મેઇન ડિસએડવાન્ટેજ કે ભાઈ ઓર્ગેનાઇઝેશનની કેપેસિટી હશે તો જ મેનેજ થઈ શકશે, અધરવાઇઝ ત્યાંથી જ એ ડિસ્કાર્ડ થઈ જાય બરાબર. તો ત્યાંથી જ આપણે તમે એને મેનેજ કરી શકો નહીં. હવે સેકન્ડ વન છે ઇફ રિક્વાયરમેન્ટ એનાલિસિસ ફોર અર્લીયર ઇન્ક્રીમેન્ટ્સ આર નોટ સ્ટેબલ ઓર કમ્પ્લીટ, નેક્સ્ટ ઇન્ક્રીમેન્ટ મે બી કન્સલ્ટ. હવે જો તમારી રિક્વાયરમેન્ટ એનાલિસિસ ઉપરથી જે કાંઈ પણ તમને રિક્વાયરમેન્ટ આવી હોય બરાબર, એ ઇન્ક્રીમેન્ટ થઈ શકે એમ ના હોય, તમારા આગળનું જે ફેઝ બનેલો છે બરાબર, એની અંદર જે રિક્વાયરમેન્ટ કસ્ટમરે સપોઝ આપી હોય તો એની અંદર ઇમ્પ્લિમેન્ટ થઈ શકતી ના હોય કે એમાં એ એલિજિબલ જ ના હોય, એમાં એ સ્યુટેબલ રીતે ફિટ ન થતું હોય, તો તમારો પ્રોજેક્ટ છે ત્યાંથી જ કેન્સલ કરી દેવામાં આવે. નેક્સ્ટ જે ઇન્ક્રીમેન્ટ પરફોર્મ કરવાનું હોય, આપણે કેમ એ ફિગરમાં જો કે એક ઇન્ક્રીમેન્ટ 1 2 3 આપણે પરફોર્મ કરીએ, એમાં સપોઝ વિચાર ઇન્ક્રીમેન્ટ 2 નો ફીડબેક જે આવ્યો બરાબર, એ ઇન્ક્રીમેન્ટ 2 ના ફીડબેકમાં ઘણી વખત રિક્વાયરમેન્ટ યુઝરે કે કસ્ટમરે કંઈક અલગ ટાઈપની આપી દીધી કે જે યુઝ્યુઅલી આપણે એને ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ એમ નથી આપણા સોફ્ટવેરની અંદર. તો શું થાય, નેક્સ્ટ ઇન્ક્રીમેન્ટ 3 જે છે એ કેન્સલ કરી દેવાનો બરાબર. તો ઘણી વખત એવું થાય કે જે અનનેસેસરી રિક્વાયરમેન્ટ છે એ આવે આપણી પાસે, તો ઘણા બધા ઇન્ક્રીમેન્ટને આપણે કેન્સલ કરવા પડે. તો એ એક ડિસએડવાન્ટેજ કહેવાય કે ભાઈ ઇન્ક્રીમેન્ટ પરફોર્મ કરો છો ત્યારે ઘણી વખત એવું થાય કે ફેક રિક્વાયરમેન્ટ આપી દીધી હોય કે અનનેસેસરી રિક્વાયરમેન્ટ્સ હોય બરાબર આપેલી, તો એ તમે એને ઇમ્પ્લિમેન્ટ કરી શકો નહીં. તો ધેટ્સ વાય કેવું થાય કે ભાઈ નેક્સ્ટ જે ઇન્ક્રીમેન્ટ છે આપણે કેન્સલ કરવો પડે બરાબર. તો આ હતા એના એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ. તો હવે આપણે ડિસએડવાન્ટેજીસ ક્યાં જોયા એ આપણે પાછા રિમાઇન્ડ કરી લઈએ. મેનેજિંગ ધ રિઝલ્ટિંગ કોસ્ટ, શેડ્યુલ એન્ડ કન્ફિગ્યુરેશન કોમ્પ્લેક્સિટી ઓફ ઇન્ક્રીમેન્ટ્સ મે exceed the capability of the organization. સેકન્ડ વન શું હતું, if requirement analysis for earlier increments are not stable or complete, next increments may be cancelled. તો આ થયા એના ડિસએડવાન્ટેજીસ બરાબર. તો આજના લેક્ચરમાં આપણે શું જોયું, આપણે પાછું રિવાઇઝ કરી લઈએ. ઇન્ક્રીમેન્ટ મોડલમાં શું જોયું હતું, તો કે ઇન્ક્રીમેન્ટ મોડલની અંદર અલગ અલગ ઇન્ક્રીમેન્ટ્સ હોય 1 to n સુધીના, એની અંદર 5 ફેજીસ હોય. ક્યાં ક્યાં, તો કે કમ્યુનિકેશન, પ્લાનિંગ, મોડેલિંગ, કન્સ્ટ્રક્શન એન્ડ ડિપ્લોયમેન્ટ બરાબર. તો આ હતું ઇન્ક્રીમેન્ટલ મોડલ. પછી આપણે જોઈએ એના એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ. થેન્ક યુ.